પંચમહાલ જિલ્લાના સહેરા તાલુકાના વાડી વલ્લભપુર ખાતે આવેલ ગ્રેનાઇટ પથ્થરની લીઝ વિજ્ઞાન અને ખાણ ખનિજ કમિશનર દ્વારા રદ કરવામાં આવતા ખનિજ ચોરોમાં ફેલાયેલો ફફડાટ. જ્યારે પથ્થરની લીઝ રદ થતાં ગામના જાગૃત નાગરિકો અને ગ્રામજનોમાં છવાયો ખુશીનો માહોલ. સહેરા તાલુકાના વાડી વલ્લભપુર ગ્રામ ખાતે દીપકકુમાર અમૃતલાલ પટેલની બેટર વિસ્તારમાં ગ્રેનાઇટ પથ્થરની લીઝ પાછલા કેટલાક વર્ષોથી ચાલતી હતી. આ પથ્થરની લીઝ ગોચરમાં હોવાનો આક્ષેપ સાથે લીઝ બંધ થાય તે માટે ગામના જાગૃત નાગરિક જેબી સોલંકી સહિતના દ્વારા ખાણ ખનિજ વિભાગ સહિતના લાગતા વળગતા તમામ તંત્ર સુધી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ તંત્રના છુપા આશીર્વાદને કારણે આ ગ્રેનાઇટ પથ્થરની લીઝ સામે અસરકારક કાર્યવાહી કરવામાં આવતી નહોતી, જેને લઈને આ ગામના જાગૃત નાગરિક જેબી સોલંકી, રત્નાભાઈ માછી, કોદરસિંહ સોલંકી સહિતનાઓ આ પથ્થરની લીઝ બંધ થાય તે માટે તારીખ 2 જુલાઈના રોજ ગાંધીનગરના ઉદ્યોગ ભવન ખાતે આત્મવિલોપન કરવા માટે ગયા હતા અને પોલીસ તંત્ર દ્વારા તેમનો આત્મવિલોપનનો પ્રયાસ નિષ્ફળ બનાવીને ધરપકડ કરવામાં આવી હતી. ખાણ ખનિજ વિભાગના કમિશનર દ્વારા દીપક અમૃતલાલ પટેલની 2 હેક્ટર વિસ્તારમાં આવેલી ગ્રેનાઇટ પથ્થરની લીઝ રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેને લઈને ખનિજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. આ ચોરોમાં ફફડાટ ફેલાતા ગામના જાગૃત નાગરિકોમાં ગ્રેનાઇટ પથ્થરની લીઝ રદ કરવામાં આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17.